જેસન ને મને આજે 26 દિવસ થયા જ્યારથી મારા કોરોના વાયરસના સિમ્પટમ્સ શરૂ થયા, પણ આ કોરોના વાયરસમાંથી રક્ષા માટે 20 દિવસ સુધી કંઈ ખ્યાલ નહોતો કે કેવી રીતે એનો સુધારો થાય. અઠવાડિયા પહેલાં હોસ્પિટલમાં હતો અને હોસ્પિટલમાં શ્વાસ નહોતો લેવાતો અને છાતીમાં લંગ્સમાં છેક અહીંયા સુધી ફ્લુઇડ બિલ્ડઅપ થઈ ગયું હતું. હોસ્પિટલમાં દવા જેવી વસ્તુ નથી, ખાલી ઓક્સિજન અને પેરાસિટામોલ આપે છે. ઓક્સિજનની લેવલ્સ ચઢાવે છે મેક્સિમમ સુધી, અને એને ના અસર થાય તો પછી વેન્ટિલેટર પર મૂકે છે લોકોને. હવે એ સિચ્યુએશનની અંદર માંડ માંડ એક રીત શીખ્યો હું ઘરે ત્યાં ખાટલા બેઠો બેઠો, જેથી કરીને મને ઘણો ફાયદો પડ્યો છે. મુદ્દાની વાત શું છે, આ બીજા બધા સિમ્ટમ્સ તમે મૂકી દો, અમુકને ઓછું થાય છે અમુકને વધારે થાય છે, પણ મેઇન વ્યાધિ ક્યાં છે કે આ લંગ્સની અંદર આ કોરોના વાયરસ ભરાઈ જાય છે અને આપણા લંગ્સ છે અહીંયા પાછળથી શરૂ થાય છે. એટલે અહીંયા કંઈ પણ જાતનો દુખાવો થાય તો તમને ખ્યાલ આવવો જોઈએ કે આ આપણે દવા કે ટ્રીટમેન્ટ કે કંઈ પણ એક્સરસાઇઝ શરૂ કરવાની જરૂર છે. દવા નથી તો પછી કરાય શું? આ કોરોના વાયરસ બધાને થવાનું છે જ, એટલે આપણી રક્ષા માટે હું સજેસ્ટ કરું છું કે અત્યારથી આ નીચેનો ભાગ જે છે આપણા લંગ્સનો, એ આપણે ઓક્સિજનથી ભરીએ. મને નહોતું આવડતું અને જેવી રીતે મને આવડ્યું એ હું તમને બતાડું છું. કદાચ ઘણાને યોગા કે બીજું કંઈ આવડતું હોય એ વિશેષ રીતે કરી શકતા હશે, પણ આ એવરેજ લે પર્સન માટે છે. મેઇન વસ્તુ શું છે કે આ મોઢું આ ખુલ્લું હોવું જોઈએ. ઘરું આપણે જે વિન્ડ પેક છે એને પણ ખુલ્લું રાખવાની કોશિશ કરવાની હોય છે, અને બ્રીધિંગ આપણા અહીંયાથી બેલીમાંથી છાતી ઊંચી નીચે ના થવી જોઈએ. હવે જરાક તમને બતાડો, શરૂઆતમાં મેં કઈ રીતે કર્યું હતું જ્યારે બધું ભરેલું હતું ત્યારે. હવે જ્યારે હું 10 ફીટ નથી ચાલી શકતો શ્વાસ ગુમાવ્યા વગર, ત્યારે આ શરૂ કર્યું હતું, ત્યારથી શરૂઆતમાં સુધારો થયો હતો. હવે જેમ તમે કરો એમ એ ઓક્સિજન ત્યાં આગળ જાય અને આ લિક્વિડ જે વસ્તુ છે ડિસ્પ્લેસ થાય ઉધરસ દ્વારા. ઘણા લોકોને છે અહીંયા આગળ કે ઉધરસ મિસઇન્ફોર્મેશન કે તમે ગરી જાઓ તો પેટમાં એસિડમાં ભરી જશે વાંધો નહીં આવે, પણ એવું નથી. જેટલું ઉધરસ ખાઈ શકો નીચેથી એટલું સારું, કારણ કે એમાંથી બધું જે ભરેલું હોય એ બહાર નીકળે અને એની જગ્યા ના રહે. તો છેલ્લે એક વખત બતાડી દઉં કે આ એક્સરસાઇઝ પહેલેથી તમે કરશો તો તમારી રક્ષા થશે. જય સ્વામી.